તો શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસમાં 18 અધ્યાય આ કોર્સમાં આપ સર્વનું સ્વાગત છે. વેલકમ ટુ એવરીવન. તો આજનો આપણે અધ્યાયનું નામ છે રાજગુહ્ય યોગ અથવા તો પરમાત્માનું ગુહ્ય જ્ઞાન. હે ને, સૌથી મોટું ગુપ્ત જ્ઞાન આને કહેવાય છે. સૌથી મોટું ગુપ્ત જ્ઞાન કે જે અર્જુનજીને ભગવાન આપે છે. તો આ કયું જ્ઞાન છે, આમાં શું છે, આપણે એની જોઈશું, ચર્ચા કરીશું. ઠીક છે. આજે થોડુંક મારો અવાજ બહુ મોટેથી નહીં નીકળે કારણ કે મને કફ કોલ્ડ છે ને, તો થોડુંક થ્રોટ ઇન્ફેક્શન છે, એટલે મને બહુ તકલીફ થાય છે, પણ તો પણ હું ટ્રાય કરું છું. ઓકે. તો આજના ચેપ્ટરનું નામ છે રાજગુહ્ય જ્ઞાન અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન. રાઈટ. તો આ પરમ ગુહ્ય જ્ઞાન છે, તો આ જ્ઞાનને ગુહ્ય એટલે કે સિક્રેટ કેમ કહ્યું છે? આ જ્ઞાન છે સિક્રેટ કીધું છે. જેમ કે તમને ખ્યાલ હોય કે તમારા ઘરમાં પણ જેમ કે કેટલા સેલરી છે, કેટલા પૈસા છે, કેટલા કહેવાય ગોલ્ડ છે, એ તમે કોઈને કહો છો? બધાને કહી શકો? ના કહો ને. એ સિક્રેટ વસ્તુ છે. એ સિક્રેટ વસ્તુ છે કે જે કોઈને ના કહી શકાય. આપણે કોઈને નથી કહેતા. એવી જ રીતે આ જે જ્ઞાન છે ને, એ ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુનજીને આપે છે અને પરમ ગુહ્ય જ્ઞાન છે. અને એટલું ગુહ્ય જ્ઞાન છે કે જે અર્જુનજી દ્વારા ભગવાન આપણને પણ એ જ્ઞાન આપે છે. ઠીક છે. તો આપણે જોઈએ કે આમાં શું છે. ઓકે. તો આમાં કહે છે કે ભગવાન એવું કહે છે કે મારા પ્રિય અર્જુનજીને કહે છે કે હું તને આ ગુપ્ત જ્ઞાન આપીશ કારણ કે તમારામાં ઈર્ષા નથી. ઈર્ષા એટલે શું? જેલસી. હે ને, જેલસી એટલે ભગવાન એવું કહે છે કે તું મારો પ્રિય મિત્ર. પહેલા તો મિત્ર હતા ને, અર્જુન અને કૃષ્ણ કોણ હતા? પહેલા બંને બેસ્ટ ફ્રેન્ડ હતા, મિત્ર હતા. પછી જ્યારે અર્જુનજીને યુદ્ધમાં લડવાનું આવ્યું અને મૂંઝવણ થઈ, દુઃખ થાય અને ઘણી બધી મુસીબતો આવે છે, તો પછી શું કરે છે? તો ભગવાન શ્રી કૃષ્ણને પોતાના ગુરુ બનાવી દે છે, શિક્ષક બનાવી દે છે અને પોતે શિષ્ય બની જાય છે, એટલે કે સ્ટુડન્ટ બની જાય છે અર્જુન. કારણ કે એમને બહુ બધા ક્વેશ્ચન હોય છે માઇન્ડમાં, બધા પ્રશ્નો પૂછે છે અને બધા પ્રશ્નોના હલ એટલે કે જે ઉત્તર આન્સર છે એ બધા કૃષ્ણ ભગવાન વન બાય વન અર્જુનજીને સમજાવે છે. તો આ રીતે એમના શિષ્ય બની જાય છે, એમને શરણાગત થઈ જાય છે અર્જુનજી. અને આ રીતે જ્યારે શરણાગત થાય છે એટલે પછી ભગવાનને શું થાય છે કે અર્જુન કેવું છે? તો કે એ મારો પ્રિય છે. અર્જુન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય છે, બહુ જ પ્રેમ કરે છે એમને. કેમ? કારણ કે અર્જુન છે એ પ્રિય ભક્ત છે, ભગવાનને ખૂબ જ ભક્તિ કરે છે. અને બીજું કે આ ગુપ્ત જ્ઞાન જે છે, આ જે સિક્રેટ નોલેજ છે, એ હું તને આપીશ એવું કહે છે. કેમ? તો કહે છે કે અર્જુન, તારામાં બિલકુલ ઈર્ષા નથી, તારામાં બિલકુલ જેલસી નથી, અને એટલે હું તને આ જે સિક્રેટ નોલેજ છે એ હું તને જ આપીશ. હવે જેમ કે તમે અત્યારે સ્ટુડન્ટ છો બધા, હે ને, સ્કૂલમાં ભણો છો, તો કોઈ તમારા ફ્રેન્ડ્સ હોય તો એના માર્ક્સ વધારે આવી જાય, કોઈનો નંબર્સ આગળ આવી જાય તમારાથી, તો તમે એનાથી ઈર્ષા થાવ? તમને એની જેલસી થાય? જેલસ થાવ તમે તમારા ફ્રેન્ડથી? કે ફ્રેન્ડ ના હોય તો કોઈ પણ, કારણ કે કોઈને કોઈનો તો ફર્સ્ટ નંબર આવવાનો છે, કોઈનો સેકન્ડ આવવાનો છે, કોઈનો થર્ડ આવવાનો છે, એવી રીતે ફોર્થ, ફિફ્થ, કોઈનો લાસ્ટ પણ નંબર આવે. રાઈટ. તો એમાં ઈર્ષા, કોઈની પણ ઈર્ષા ના કરવી જોઈએ. હે ને, જેલસ બિલકુલ પણ ના થવું જોઈએ. પણ કહેવાય ને કે જો આપણે જેલસી કરીએ ને તો શું થાય? આપણે ભગવાનથી દૂર થઈ જઈએ. કારણ કે જો આમાં ભગવાને કીધું અર્જુનને કે તું ઈર્ષા નથી કરતો એટલે હું તને આ સિક્રેટ નોલેજ આપીશ, એટલે કે ગુહ્ય જ્ઞાન આપીશ, અને તું મારો પ્રિય છે. તો ભગવાનના જો પ્રિય બનવું હોય તો આપણે શું કરવાનું? આપણા મનમાંથી, આપણા હૃદયમાંથી આપણે જેલસી છે એને શું કરવાની? દૂર કરી નાખવાની. હે ને, કોઈની પાસે બહુ સરસ કહેવાય કે બેગ હોય, સરસ પેન્સિલ બોક્સ હોય, કે કોઈનું પણ સરસ વસ્તુ હોય ધારો કે, તો એનું જોઈને આપણે જેલસ નહીં થવાનું. પહેલી વસ્તુ તો એ, હે ને. તો કોઈની કમ્પેરિઝન નહીં કરવાની. ફર્સ્ટ ઓફ ઓલ આપણે કોઈની કમ્પેર નહીં કરવાની કે મારી પાસે તો આટલું જ છે, બીજા પાસે તો જો કેટલું બધું સરસ છે, કેટલું સારું છે. કોઈની પાસે તો બહુ સરસ ગાડી છે, કાર છે, મારી પાસે તો ખાલી સ્કૂટર છે, મારા પપ્પા પાસે તો ખાલી સ્કૂટર છે અથવા તો સાયકલ છે. તો એવી કમ્પેરિઝન ક્યારેય નહીં કરવાની. જો આપણે કમ્પેરિઝન કરીએ ને તો જેલસી થાય, તો જેલસી કે ઈર્ષા આવે આપણને કે જો આની પાસે આવું છે ને, મારી પાસે તો આટલું પણ નથી. તો આવું જે કમ્પેરિઝન કરી અને જો આપણે ઈર્ષા કરીશું તો આપણે ભગવાનના પ્રિય
ક્યારેય નહીં બનીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ આમાં શું કીધું ભગવાને? અર્જુન દ્વારા આપણને પણ કીધું છે કે તું મારો પ્રિય ભક્ત ત્યારે બનીશ કે જ્યારે તું ઈર્ષા ક્યારેય નહીં કરે. કરેક્ટ? એટલે આપણે ક્યારેય ઈર્ષા નહીં કરવાની. હવે આ ગુહ્ય જે જ્ઞાન છે, આ જ્ઞાનને કહેવાય છે કે શિક્ષાનો રાજા કીધો છે. ટોપ મોસ્ટ સિક્રેટ જે નોલેજ છે એને શું કીધું છે? એને શિક્ષા એટલે કે નોલેજનો કિંગ ઓફ નોલેજ, રાજા કીધો છે એને 9.2 માં. આપણે એમાં જોઈએ તો પહેલું જે છે, જુદા જુદા ટાઈપના નોલેજ હોય, હે ને? તમને ખ્યાલ છે કે આપણે આ જે છે એ ભક્તિનું જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, ગીતાનું જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, પણ સમાજમાં કે આ જે કહેવાય ને ભૌતિક પૃથ્વી ઉપર જે છે એમાં જુદા જુદા પ્રકારના નોલેજ હોય છે. જેમ કે સામાજિક જ્ઞાન હોય છે, પછી આયુર્વેદિક જ્ઞાન હોય છે, હે ને? પછી જ્યોતિષનું જ્ઞાન હોય છે, પછી વિજ્ઞાનનું જ્ઞાન એટલે કે સાયન્સનું નોલેજ હોય છે. એટલે સામાજિક જ્ઞાન એટલે સોશિયલ નોલેજ. પછી આયુર્વેદિક જ્ઞાન એટલે મેડિસિન નોલેજ હોય છે. જ્યોતિષ એટલે એસ્ટ્રોનોમિકલ નોલેજ હોય છે. વિજ્ઞાન એટલે કે સાયન્સનું નોલેજ પણ હોય છે. અને સૌથી ટોપ મોસ્ટ કયું છે? તો સૌથી ટોપ મોસ્ટ છે ગીતાનું જ્ઞાન, હે ને? ભગવદ ગીતા નોલેજ એ છે, એ ટોપ મોસ્ટ નોલેજ છે. અને જો આ નોલેજ કોઈને સમજણ પડી જાય, આ જ્ઞાન કોઈને પ્રાપ્ત થઈ જાય, તો એ કયું જ્ઞાન છે? એ આખા બધા નોલેજનું કિંગ છે, ગીતાનું જે નોલેજ છે. તો આ જો જ્ઞાન આપણને પ્રાપ્ત થાય તો આપણું જીવન સફળ થઈ જાય. આ રીતે જુદા જુદા પ્રકારના નોલેજ છે, જેમાંથી સૌથી ઉપર ટોપ મોસ્ટ છે એ છે ભગવદ ગીતાનું નોલેજ. રાઈટ? આમાં જો આ બુક બતાવી છે જે આપણા બધાની પાસે છે ને, ભગવદ ગીતા સૌ બધાએ જ વસાવી હશે. ના વસાવી હોય કે ના હોય તો તમે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, કે તમે ઘરે બેસીને એને વાંચી પણ શકો. રાઈટ? તો જો આપણે શાળામાં ગંભીર નથી, એમ એક જ વર્ગમાં રહીએ છીએ, એટલે આમાં શું કહે છે કે ધારો કે આપણને જો એક્ઝામ હોય, આપણે રેગ્યુલર સ્ટુડન્ટ કહેવાય ને કે રેગ્યુલર આપણે ભણવાનું ન ભણીએ, ડેઈલી જે પ્રિપેર ટીચર શીખવાડે, સમજાવે, આપણે ના સમજીએ, ધ્યાન ના આપીએ, અને શાળામાં ગંભીર મતલબ આપણે થોડા સિરિયસ થઈને સ્ટડી ના કરીએ, તો શું થાય? તો આપણને કંઈ જ ના આવડે, આપણી પાસે નોલેજ ના આવે. અને નોલેજ ના આવે તો પછી આપણે એક્ઝામ આવે ત્યારે શું થાય? આવી રીતે જો આ સ્લાઇડમાં બતાવ્યું છે ને, છોકરો માથા પર આમ હાથ રાખીને બેઠો છે કે મને તો કંઈ સમજણ નથી પડતી, મને તો કંઈ નથી આવડતું, હું એક્ઝામમાં શું કરીશ? તો પછી શું થાય? ફેલ થઈ જાય. ફેલ થાય એટલે એના એ જ ક્લાસમાં રહે. ધારો કે 5th કે 6th ગ્રેડમાં હોય, 6th સ્ટાન્ડર્ડમાં હોય, અને એક્ઝામમાં ફેલ થાય તો શું થાય? ફરીને ફરી પાછું એને 6th સ્ટાન્ડર્ડમાં ફરી સ્ટડી કરવું પડે. હોલ યર, 1 યર એનું આખું વેસ્ટ જાય. રાઈટ? તો આ રીતે ગંભીરતાથી, એવી જ રીતે આપણે ભક્તિમાં પણ ગંભીર થવું જોઈએ, હે ને? ભક્તિ, ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી જોઈએ? તો એ પણ ગંભીરતાપૂર્વક કરવી જોઈએ. તો આમાં લખ્યું છે કે જો આપણે ભક્તિમાં ગંભીર ન હોઈએ તો આપણે પણ જન્મ મરણ છે એના એ જ ચક્રમાં ફરતા રહીશું. જેમ કે આ સ્લાઇડમાં બતાવ્યું છે. જો જેવી રીતે મેં તમને પહેલા બતાવ્યું કે જો સ્ટુડન્ટ સિરિયસ ના હોય, સ્ટડી ના કરે રેગ્યુલર, તો એનો એ જ ક્લાસમાં ફરી એને પૂરું 1 યર ભણવું પડે, 6th ગ્રેડ ફરીથી ને ફરીથી. એવી જ રીતે કમ્પેર કરીને અહીંયા બતાવ્યું છે કે જો આપણે ભક્તિમાં સિરિયસ નહીં થઈએ, ભક્તિ આપણે સિરિયસલી ભગવાનની ભક્તિ નહીં કરીએ તો શું થશે? કોકને એવું થાય કે ના, મારે ભગવદ ગીતા નથી વાંચવી, તો શું થઈ જશે? અથવા તો મારે નોલેજ નથી જોઈતું, તો શું થશે? હું ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન ન માનું તો, અથવા તો હું ભગવાનની ભક્તિ ના કરું તો ભગવાન કઈ એને સજા નથી આપતા, પનિશમેન્ટ નથી આપતા, પણ એને શું કરવું પડે? તો એ જે મનુષ્ય હોય એને ફરીને ફરી જન્મ લીધા જ કરવો પડે, આ પૃથ્વી પર લીધા જ કરવો પડે. તમને બધાને ખ્યાલ હશે કે 84 લાખ યોનિઓ હોય છે. 84 લાખ યોનિઓમાં એને જન્મ લેવો પડે છે. ક્યારેક મચ્છર, મકોડા, વંદા, પછી ગિલોડી, અને ઇવન હાથી, કૂતરા, બિલાડા, આ બધા જ યોનિઓમાં દરેક જીવને પસાર થવું પડે છે. તો જો કોઈ ભક્તિ ના કરે, હે ને, સિરિયસલી, તો એને ભગવાન તો કોઈ પનિશમેન્ટ નથી આપતા, પણ એ જીવ અથવા તો એ મનુષ્યને શું થાય? આવી રીતે નાનું બાળક હોય, ધીમે ધીમે મોટું થાય, પછી ટીનેજ થાય, પ્રૌઢ થાય, અને ધીમે ધીમે વૃદ્ધ થાય. પછી શું થાય ખબર છે બધાને? કે શરીર આપણું છે કમજોર થઈ જાય, એટલે શરીરનું મૃત્યુ થાય. પણ સોલ છે એ તો મૃત્યુ નથી પામતી. એ સોલ ફરી પાછી એ શરીરમાંથી નીકળી જાય, ફરી પાછું બાળક બને. એટલે ફરીને ફરી આવા જન્મો લીધા જ કરવા પડે.
તો આપણે જો ભક્તિ કરીએ ને તો આ જન્મ મરણના ચક્કરમાંથી આપણે બચી શકીએ છીએ, હે ને? એટલે ભગવાન આપણને રસ્તો બતાવે છે કે તમારે સિરિયસલી ભક્તિ કરવી જોઈએ, તો તમે આ પૃથ્વી પરના જન્મ મરણ જે છે ચક્ર, જે સાયકલ છે એમાંથી તમે બચી શકો છો. હવે નેક્સ્ટ છે, એમાં તમને સ્લાઇડમાં શું દેખાય છે? ચલો હેન્ડ રેઝ કરો. આ સ્લાઇડમાં શું દેખાય છે તમને બધાને? યસ, શ્રુતિ માતાજી, તમારો હેન્ડ રેઝ ફર્સ્ટ થયો તો બોલો માતાજી. આ ચિત્રમાં એવું દેખાય છે કે પાછળ એક માતાજી છે, એ કશાક ઉપર બેઠા છે અને કૃષ્ણના ગાલ ઉપર હાથ ફેરવે છે, અને પાછળ કોઈ 3 બાળકો છે, તે જે કૃષ્ણને માથે હાથ ફેરવે છે તેમને જોવે છે, અને તેમની પાછળ કશું યુનિટ જેવું લાગે છે. ઓકે, ઠીક છે, ખૂબ સરસ. યસ, રીદા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બેટા. આ જે ચિત્ર દેખાડે છે, ચિત્રમાં યશોદા માતા છે અને કૃષ્ણ ભગવાન. એ યશોદા માતા કૃષ્ણ ભગવાનને લાડ કરે છે, અને પછી એના દોસ્તારો જે પાછળ છે એ લોકો જેલસ થઈ ગયા કે આની મમ્માને બહુ લાડ કરે છે, મારી મમ્મા તો આવી જ નહીં. અને જો પાછળ હજી જોઈએ તો ત્યાં આમ યુનિવર્સ ટાઈપ કંઈક છે દેખાય છે. ત્યાં દેખાય છે, જ્યાં એક આમ છે પિક્ચર યશોમતી મૈયાનું અને ગાયનું અને કોઈકનું દેખાશે તો. ઓકે, ખૂબ સરસ માતાજી, તમે સરસ રીતે વર્ણન કર્યું. એકચ્યુઅલી એમાં સાચી વાત છે, યશોદા માતા છે અને કૃષ્ણ ભગવાનને લાડ લડાવે છે, હે ને? અને જ્યારે કૃષ્ણ ભગવાન નાના હતા ત્યારે તમને ખબર છે બધી બાળ લીલાઓ કરતા હતા ને, માખણ ચોરતા હતા, માખણ ખાઈ જતા હતા ગોપીઓના ઘરે જઈને. પછી ગોપીઓ ગુસ્સે થઈ જતી હતી, યશોદા માતાને કમ્પ્લેન કરતી હતી કે તમારો કનૈયો તો અમારા ઘરે આવીને માખણ ખાઈ જાય છે. પછી તમને યાદ હોય તો જ્યારે કૃષ્ણ ભગવાન નાના હતા, એકદમ નાના બાળક, ત્યારે પૂતના જે હોય છે, રાક્ષસી પૂતના, એનો વધ કરે છે, કારણ કે રાક્ષસી પૂતના છે એ કૃષ્ણ ભગવાનને મારી નાખવા માટે આવી હોય છે, પણ કૃષ્ણ ભગવાન એને પણ મારી નાખે છે. તો એવી રીતે એનો વધ કરે છે. તો આ બધી બાળ લીલાઓ હતી કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારે. પછી ગોવર્ધન પર્વત છે, ટચલી આંગળી પર, એટલે કે લાસ્ટ ફિંગર છે, એના પર એ 7 days 7 દિવસ સુધી ગોવર્ધન પર્વતને ઉચકી રાખે છે અને વ્રજવાસીઓને બધાને બચાવી લે છે વરસાદથી. તો આવી રીતે નાના હતા ત્યારે ખૂબ બધી બાળ લીલાઓ કરતા હતા. તો આમાં જે છે યશોદા માતા જ્યારે બધા બાળકોની સાથે કૃષ્ણ ભગવાન રમતા હોય છે ને, આવી રીતે બગીચામાં અને પાર્કમાં અને એવી રીતે, તો જ્યારે એમને ડાઉટ જાય છે, યશોદા માતાને કંઈક જોવે છે કે કૃષ્ણ ભગવાનના મોઢાની બહાર કંઈક બ્રાઉન કલરનું દેખાય છે. તો યશોદા માતાને થાય છે કે આણે કંઈક ખાધું છે, માટી જેવું લાગે છે, કારણ કે અહીંયા બીજું કોઈ ભોજન તો છે નહીં, જમવાનું કે ફ્રૂટ્સ કે લડ્ડુ કે એવું કાંઈ જ નહોતું. બધા બાળ ગોપાળો સાથે કૃષ્ણ ભગવાન તો રમતા હતા. તો એમના મોઢામાં જ્યારે બહાર કંઈક દેખાય છે બ્રાઉન કલરનું, એટલે યશોદા માતા કૃષ્ણ ભગવાનને કહે છે, મોઢું ખોલ લલ્લા, મોઢું ખોલ. એટલે છે ને ખોલતા નથી કૃષ્ણ ભગવાન 1-2 વાર. તો પછી પરાણે યશોદા માતા એને પકડીને પછી એનું મોઢું આવી રીતે દબાવે છે અને ખોલે છે, કે એમને ડાઉટ જાય છે કે આણે ચોક્કસ માટી ખાધી છે. અને પછી જ્યારે મોઢું ખોલે છે તો એમના મોઢામાં શું દેખાય છે? તો એમના મોઢામાં આ જે પાછળ જે યુનિવર્સ દેખાય છે ને તમને, યુનિવર્સ, આખું બ્રહ્માંડ, એ આખું બ્રહ્માંડ છે એ યશોદા માતાને કનૈયાના મોઢામાં અંદર દેખાય છે. એકચ્યુઅલી જે બહાર પાછળ બતાવ્યું છે એ બધું પિક્ચર યશોદા માતાને કનૈયાના મોઢાની અંદર, આખી પૃથ્વી, એકલી પૃથ્વી નહીં, આખી પૃથ્વીની સાથે સાથે આખું યુનિવર્સ, કે જેટલા ગ્રહો છે યુનિવર્સમાં, જેટલા ગ્રહો છે, જેટલા બ્રહ્માંડ છે અને જેટલા બધા પ્લેનેટ્સ, બધું જ એને અંદર દેખાય છે. ઇવન યશોદા માતાને પોતે જે કહેવાય ને કે નાની ગાયનું વાછરડું ને કનૈયો ને એ જે છે ને પિક્ચર, એ પણ બ્રહ્માંડની અંદર અને એ પણ કનૈયાના મોઢાની અંદર બધું પિક્ચર દેખાય છે. તો યશોદા માતા તો આમ બેભાન જેવા થઈ જાય છે કે આ શું છે, મારા લાલાના મોઢામાં આવું કેવી રીતે? એને તો માટી ખાધી હતી, મને તો એવું લાગતું હતું, પણ આના મોઢામાં તો આખું યુનિવર્સ દેખાય છે, એટલે કંઈક તો ચમત્કાર છે, એવું યશોદા માતાને ડાઉટ જાય છે. તો અહીંયા આ લખ્યું છે, આમાં એક મિનિટ, કે આ સંપૂર્ણ જગત છે એ મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપ્ત છે,
અને સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે આ શ્લોક જે 9.4 છે એમાં ભગવાન એવું કહે છે કે સંપૂર્ણ જગત, હોલ યુનિવર્સ, આખું બ્રહ્માંડ, હે ને, એ આખું શેમાં છે તો કે એ મારા અંદર છે. એવી રીતે અહીંયા યશોદા માતાને તો એમણે એક એક્ઝામ્પલ પણ આપી દીધું, મોઢું ખોલીને બતાવી પણ દીધું કે આખું બ્રહ્માંડ મારી અંદર છે. તો આ શ્લોકમાં ભગવાન એવું કહે છે કે આખું યુનિવર્સ છે એ મારામાંથી જ ઉત્પન્ન થાય છે, મારામાંથી જ ઉત્પન્ન થાય છે સમસ્ત બ્રહ્માંડ, અને પણ હું એમનામાં નથી, પણ હું એ બ્રહ્માંડમાં નથી, ભગવાન એવું કહે છે. ઓકે. હવે જો આ પિક્ચરમાં કંઈક દેખાય છે, એમાં લખ્યું છે કે ન્યૂટનને અવલોકન કરું કે સફરજન કેવી રીતે પડે છે, પણ સફરજન બનાવ્યું કોણે? જો આ પિક્ચરમાં તમને દેખાય છે, આ સ્લાઇડમાં, કે તમને ખ્યાલ છે કે ન્યૂટને ગ્રેવિટીનો લો કહેવાય ને કે નીકાળ્યો હતો, કે ગુરુત્વાકર્ષણ. હરે કૃષ્ણ, કોઈ બોલ્યું? માતાજી, આમાં ન્યૂટન છે ને ગ્રેવિટેશનલ ફોર્સ નું આખું શોધી કાઢ્યું હતું ને, અત્યારે અમારે હિન્દીમાં આવ્યું હતું. અચ્છા, ઓકે. હા, એટલે અત્યારે તમારે ભણવામાં આવતું હશે કે ન્યૂટનનો લો હોય છે ને, ગ્રેવિટી ફોર્સ, એ તમને અત્યારે ભણાવે છે, બરાબર. પણ આ સાયન્ટિસ્ટ એ ખુદ ન્યૂટન છે ને, એણે એવું કીધું, જેમ કે હું તમને કહું કે જ્યારે ન્યૂટને શોધ્યું કે આ ગુરુત્વાકર્ષણ છે, હે ને, ગ્રેવિટી ફોર્સ છે, તો એણે નહોતું કીધું, એ પહેલા પણ સફરજન તો ટ્રી ઉપરથી નીચે પડતું જ હતું, હે ને. એ પહેલા એવું હતું કે સફરજન કઈ હવામાં ઉડતું હતું? એવું કોઈ દિવસ થતું હતું? નહીં ને. જ્યારે ન્યૂટને આવું આ ગ્રેવિટી ફોર્સ જે લો શોધ્યો, એની પહેલા પણ સફરજન ટ્રી ઉપરથી નીચે જ પડતું હતું. એના પહેલા પણ ન્યૂટન જ્યારે પૃથ્વી પર એણે જન્મ નહોતો લીધો, ત્યારે પણ બધા ફ્રૂટ્સ, બધી જ વસ્તુઓ હાથમાંથી છૂટે તો બધી ક્યાં પડે? બધી જમીન પર જ પડતી હતી, હે ને, ગ્રેવિટીના લીધે. તો પણ જ્યારે ન્યૂટને આવ્યો અને એણે ખાલી દુનિયાને આવું કીધું કે ભાઈ આ ગ્રેવિટી ફોર્સ છે, અને દરેક વસ્તુ જે હાથમાંથી ઉપરથી પડે તો એ પૃથ્વી તરફ જ આકર્ષાય છે, હે ને, પૃથ્વી તરફ જ એટ્રેક્ટ થાય છે, અને એને ગ્રેવિટી કહેવાય છે, ગુરુત્વાકર્ષણ કહેવાય છે. પણ ન્યૂટને ખુદે પણ કહેવાય ને કે ભગવદ્ ગીતા વાંચી હતી, અને ભગવદ્ ગીતા વાંચી હતી ત્યાર પછી ન્યૂટનને એવું થયું કે એકચ્યુઅલી મારું નોલેજ અથવા તો જે મારું સાયન્સ છે એ આ ગીતાની આગળ તો કાંઈ જ નથી, હે ને, સાવ કહેવાય ને કે ઇરેલેવન્ટ છે, કઈ મતલબ જ નથી મારા જ્ઞાનનો. કારણ કે સૌથી પહેલી તો વસ્તુ એ કે ન્યૂટને સફરજન થોડું બનાવ્યું હતું? સફરજન ન્યૂટને બનાવ્યું હતું કઈ? નહીં ને. તો સફરજન કોણે બનાવ્યું હતું? સફરજનનું જે ટ્રી, એપલ ટ્રી છે, કોણે બનાવ્યું હતું? એ તો ભગવાને બનાવ્યું હતું ને. એટલે સૌથી પહેલું જે ઉત્પત્તિ છે એ કોઈ છે તો કે ભગવાને પૃથ્વી પર બધા ટ્રી અને પ્લાન્ટ્સ બનાવ્યા. એપલનું પ્લાન્ટ છે કે પછી બનાના પ્લાન્ટ છે કે કોઈ પણ ફ્રૂટ્સનું પ્લાન્ટ અથવા તો કોઈ વેજીટેબલ્સનું પ્લાન્ટ. હવે તમને એમ વિચારો કે ભગવાનની કેટલી જોરદાર કરામત કહેવાય કે ભગવાન કહેવાય ને કે એપલ ટ્રી હોય તો એમાં કોઈ દિવસ મેંગો ઉગે? ના ઉગે ને. જો તમે એપલનું સીડ્સ હોય એને તમે પ્લાન્ટ કરો, પ્લાન્ટેશન કરો અને જમીનમાં વાવો તો એમાંથી એપલનું જ ટ્રી ઉગશે. અને મેંગોનું જે સીડ હોય એને તમે જમીનમાં વાવો તો એમાંથી મેંગો જ ઉગે. મેંગો ટ્રીમાંથી કોઈ દિવસ એપલ ના ઉગે, રાઈટ? અને એવી જ રીતે એપલ ટ્રીમાંથી કોઈ દિવસ મેંગો ના ઉગે, મેંગો ના નીકળે. તો ભગવાનની કરામત જો. પછી આ જ એપલ કે મેંગો ટ્રી હોય એની બાજુમાં જ બીટર ગાર્ડ, તમને ખબર છે ને, કારેલાનું શાક, કારેલાનું જે પ્લાન્ટ હોય કોઈ વાવ્યું હોય તો એમાંથી કડવા કારેલા જ ઉગે, એમાં કોઈ દિવસ એપલ ઉગે? તો ભગવાનની કેટલી જાદુઈ શક્તિ છે કે કારેલા જે છે એ કડવા જ હોય અને એનો પ્લાન્ટ તમે વાવો એ છોડ તો એમાંથી કારેલા જ ઉગે, એમાંથી એપલ કે બનાના કે મેંગો ના થાય. તો સૌથી પહેલી વસ્તુ તો એ છે કે લો, હે ને, ગ્રેવિટી ફોર્સ છે, લો કોણે શોધ્યો? તો એ ન્યૂટને શોધ્યો. પણ એનાથી પણ પહેલા સફરજન કોણે બનાવ્યું? સફરજનનું ટ્રી જે છે, ઝાડ છે, એ કોણે બનાવ્યું? તો બધા શું કહેશે? ચલો, કોણે બનાવ્યું? યસ, શ્રુતિ માતાજી, કૃષ્ણ ભગવાને, રાઈટ, કરેક્ટ. તો એ સમજવાનું છે કે સૌથી પહેલા એપલ ટ્રી અથવા તો એપલ છે એ ભગવાન શ્રી કૃષ્ણ એ બનાવ્યું. માતાજી, હરે કૃષ્ણ. માતાજી, મને કઈ કહેવું છે. હા, બોલો. આજે છે ને મારે સાયન્સ પ્રોજેક્ટ લઈને જવાનું હતું, તો છે ને હું હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરીને ગઈ ને તો મારો ફર્સ્ટ નંબર આવ્યો. અરે વાહ, ખૂબ સરસ. એટલે આમાં એવું નથી, કોઈ ચમત્કાર નથી એકચ્યુઅલી.
ખરેખર એ વસ્તુ એવી છે કે ભગવાનની ભક્તિ કરો ને ભગવાનને યાદ કરો ને તો તમારા કાર્યો સફળ થશે ને થશે જ. તમને ફાયદો થશે ને થશે, એની ગેરંટી ભગવાન આપે છે ને. ગીતાના શ્લોકોમાં ઘણી વાર કીધું છે કે મને મારા ભક્તો ખૂબ જ પ્રિય છે અને હું ભક્તોની મદદ કરવા હંમેશા આવું છું. તો આ તો બહુ નાની નાની વસ્તુ કહેવાય ને. તો શ્રુતિ માતાજીને જેમ એમના પ્રોજેક્ટમાં એમનો ફર્સ્ટ નંબર આવ્યો, તો એકચ્યુઅલી તો શ્રુતિ માતાજીએ મહેનત પણ કરી હશે, હે ને માતાજી? અને બીજું, તમારી મહેનત અને ભગવાનની ભક્તિ, તમે જે હરે કૃષ્ણનો જાપ કર્યો, એ બે વસ્તુ તમને કામ લાગી અને પછી તમને એમાં ફર્સ્ટ આવ્યો, હે ને? હરી બોલ, ખૂબ સરસ. યસ રીદા માતાજી, તમારે કઈ કેવું છે? હા માતાજી, હા બોલો. આજે જ્યારે અમે ઘરે આવતા હતા ત્યારે બહુ મોટી વરસાદ પડતી હતી, એના લીધે ફ્લડ થઈ ગયો હતો. પણ અને અમારું બસ વચ્ચે ફસાઈ ગયું હતું, પણ મેં હરકૃષ્ણનો મંત્ર કર્યો ને તો બસ નીકળી ગયો અને પછી અમે આવી ગયા ઘરે. તમે નાના નાના બાળ ભક્તો છો ને, તો બાળ ભક્તોની તો કહેવાય ને, તમે જે જાપ કરો ને એ ભગવાન પહેલા સાંભળે. ખબર છે તમને? અમારી હજુ અમે કરીએ ને તો એટલું ભગવાન નહીં અમને મદદ કરે જેટલી તમારા લોકોની કરે. કારણ કે તમે કેટલા નાના નાના બાળ ભક્તો છો અને તમે જ્યારે જાપ કરો ને તો ભગવાનને એટલું બધું ગમે, એટલું બધું ગમે. ભગવાન એટલા ખુશ થાય કે વાવ, મારા આટલા નાના નાના કહેવાય ને કે એજમાં હજુ તો એ લોકોને કઈ ખબર નથી અને તો બી મને સાચા દિલથી બોલાવે છે, મારું નામ જપે છે. તો ભગવાન તો અવશ્ય તમારી હેલ્પ કરવા આવે, હે ને? એટલે ભગવાન ઉપર પૂરો ટ્રસ્ટ રાખવાનો. ઓકે, કોણ બોલે છે અત્યારે? આરવી માતાજી, હા તમે બોલો છો, બોલો બોલો. અવાજ વચ્ચે કપાઈ ગયો કંઈક, બોલો તો ફરી, શું કહો છો તમે? પેપર હતું ને, હરે કૃષ્ણનો જાપ કર્યો ને તો મને પહેલો નંબર આવ્યો. અરે વાહ, આજે તો બધાના બહુ સરસ સરસ એક્સપિરિયન્સ સાંભળવા મળે છે, હે ને? કે તમે બધા ને કંઈક અનુભવ સરસ થયો છે. કારણ કે તમે હવે શું શરૂ કરી દીધું? તમે હવે ભગવાનની ભક્તિ શરૂ કરી દીધી અને તમને બધાને અત્યારે ખબર પડી ગઈ, અત્યારથી, કેટલા નાના છો ત્યારથી, કે ભગવાન કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ જ છે, બીજું કોઈ નથી. અને અમને તો અમે આટલી ઉંમરના આટલા મોટા થયા ને પછી ખબર પડી, ને તો અત્યાર સુધી શું જાણતા હતા ખબર છે? કે હનુમાનજી છે એ ભગવાન છે, ગણપતિજી છે ભગવાન છે, દુર્ગા માતા છે ભગવાન છે, પછી શિવજી છે ભગવાન છે, બહુ બધા ભગવાન છે. અમે કન્ફ્યુઝ હતા અત્યાર સુધી, આટલા બધા ભગવાન, તો અમે સાચા ભગવાન કોણ? અને તમને તો અત્યારથી ખ્યાલ આવી ગયો, હે ને? કે આ બધા છે દેવી દેવતાઓ છે, પણ ભગવાન તો એક જ છે અને એ છે ભગવાન શ્રી કૃષ્ણ. તો ખૂબ સરસ, બધાને બહુ સરસ અનુભવ થયો. હું જાણીને મને બહુ આનંદ થયો. તો હવે જોઈએ, આ ભૌતિક પ્રકૃતિ જે મારી ઉર્જાઓમાંથી એક છે, મારા નિર્દેશનમાં કામ કરી રહી છે. હે કુંતીના પુત્ર, ગતિશીલ અને ગતિહીન જીવોને ઉત્પન્ન કરનાર, તેના શાસન હેઠળ આ અભિવ્યક્તિ ફરીથી અને ફરીથી બનાવવામાં આવે છે અને નાશ પામે છે. તો આ આખી યુનિવર્સ છે, તમને જે સ્લાઇડમાં દેખાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એવું કહે છે કે બધું જ મારા માયા હેઠળ થાય છે અને મારી ઉર્જામાંથી જ આ યુનિવર્સ જે છે એ ગતિશીલ હોય છે અથવા તો ગતિવિહીન, ગતિ નથી થતી અથવા તો ગતિ થાય છે. એ બધું જ શેનાથી થાય છે? તો ભગવાનની ભૌતિક પ્રકૃતિમાં. અને ભૌતિક પ્રકૃતિ પણ કોના હાથ હેઠળ અથવા તો કોના વર્ચસ્વ નીચે છે? તો એ ભગવાનના હાથ નીચે છે અને બધી જ ભગવાનના કંટ્રોલમાં હોય છે. કરેક્ટ? તો જો આ રીતે નાશ થઈ જાય છે. તો આ રીતે જે ઉર્જાઓ ઉત્પન્ન થાય છે ભૌતિક પ્રકૃતિમાં, ઉત્પન્ન થાય યુનિવર્સ અથવા તો નાશ પામે, એ બધાનું કારણ કોણ છે? તો એ છે ભગવાન. હવે આમાં છે અવજાનંતિ મામ મૂઢા માનુષી તનુમાં અશ્રિતમ પરમ ભાવમ અજ્ઞાનતો મામ ભૂત મહેશ્વરમ. એટલે કે જ્યારે હું માનવ સ્વરૂપે ઉતરું ત્યારે મૂર્ખાઓ મને અપમાનિત કરે છે અને તેઓ મારી ગુણાતીત પ્રકૃતિ અને તે સર્વ પર મારો સર્વોચ્ચ વર્ચસ્વ જાણતા નથી. એટલે તમને ખ્યાલ હશે, જો આમાં સ્લાઇડમાં પણ બતાવ્યું છે કે ભગવાન છે એ સર્વોપરી છે, હે ને? અને ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે જ્યારે હું માનવ સ્વરૂપે ઉતરું છું, તમને ખ્યાલ છે ને કે દ્વાપર યુગમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ ઉતર્યા હતા, પછી એની પહેલા ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ સ્વરૂપે આવ્યા હતા. તો ત્યારે એ લોકો, જેમ કે તમને ખબર છે કે રામ ભગવાનની માતા જે છે પેલી મંથરા,
કઈ હતા, માતા તો કઈ હતા, પણ એમની જે દાસી હતી મંથરા, તો એ લોકોને ખબર જ નહોતી કે રામ છે એ કૃષ્ણના અવતાર છે, એ ભગવાન છે, એમને વનવાસ ન આપવો જોઈએ. તો ભગવાન એવું કહે છે કે જ્યારે જ્યારે હું મનુષ્ય સ્વરૂપમાં જન્મ લઉં છું, ઉતરું છું પૃથ્વી પર, ત્યારે મૂર્ખાઓ મને નથી ઓળખી શકતા. બધા મૂઢ છે, હે ને, ફુલિશ છે, કે એ લોકો મને ઓળખતા જ નથી, અને શું કરે છે, મારું ઇન્સલ્ટ એટલે કે અપમાન પણ કરે છે. જેમ કે તમને ખ્યાલ છે ને, શિશુપાલનો વધ ભગવાન શ્રી કૃષ્ણએ કર્યો હતો. એ એમના ફઈના દીકરા હતા. શિશુપાલ કોણ હતા? તો ભગવાન શ્રી કૃષ્ણના ફઈના દીકરા હતા. અને એમના ફઈએ કૃષ્ણ ભગવાનને કીધું હતું કે તું મારા દીકરાને એટલે કે તારા કઝિન બ્રધરને તું ના મારીશ. કૃષ્ણ ભગવાને કીધું કે 100 વખત એ ગલતીઓ કરશે, 100 વખત એ મિસ્ટેક કરશે, ત્યાં સુધી હું એને નહીં મારું. પણ જ્યારે 101મી વાર જ્યારે એ મને અપમાનિત કરશે, મને અપશબ્દ બોલશે, ખરાબ શબ્દો બોલશે, ત્યારે હું મારું સુદર્શન ચક્ર ફેરવીશ અને એનો વધ કરીશ. તો આવી રીતે શિશુપાલ છે એ પણ કહેવાય કે ભગવાન હતા, તો પણ એને નહોતા ઓળખતા કે આ જ ભગવાન શ્રી કૃષ્ણ છે. નતર તો અપમાન ન કરે ને, તો પણ મૂર્ખ હોય ને, જે લોકોને બુદ્ધિ જ ના હોય કે આ ભગવાન છે અને એમનું અપમાન ના કરાય, છતાં પણ જે મૂર્ખ હોય ને એ ભગવાનનું અપમાન કરે છે. અને ભગવાનનું જે કહેવાય ને વર્ચસ્વ એને જાણતા નથી. પણ જો ભગવાનનો જે ભક્ત હોય તો શું કરે? એ તો ભગવાનને તરત ઓળખી જાય. જેમ કે અર્જુનજીને ખબર પડી ગઈ હતી કે કૃષ્ણ છે એ મારા મિત્ર હતા, મારા ફ્રેન્ડ પણ હતા, અને ભગવાન પણ છે. ઓકે, આપણે આગળના અધ્યાયમાં જોઈશું કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એમનું વિરાટ સ્વરૂપ દેખાડે છે કૃષ્ણ અર્જુનજીને, કે પોતે જ ભગવાન છે. હવે આમાં જો કોઈને એમ કહેવામાં આવે કે તમે રોજ મંદિરે જાઓ છો, ભક્તિ કરો છો, જાપ કરો છો, તો શું કરે? તો આ સ્લાઇડમાં બતાવ્યું છે ને એમ, જો એ મનુષ્ય, એ માણસ છે જે સૂતેલો છે સોફા પર, એના હાથમાં શું છે? તમને દેખાય છે ને એમ કે એના હાથમાં કંઈક રિમોટ જેવું દેખાય છે, કાં તો મોબાઈલ, હા, તો ટીવી નું રિમોટ છે ને, કાં તો મોબાઈલ, પણ મોબાઈલ તો નથી લાગતો, ટીવી નું રિમોટ જ છે. અને જો એની આંખો પલકારા મારે છે, હા, તો એ ટીવી જુએ છે. અને જ્યારે ભક્તિ કરવાનું કહીએ ને તો શું કે મને તો આખા દિવસમાં ક્યારેય ટાઈમ જ નથી મળતો કે હું ભગવાનની ભક્તિ કરું, હું તો બહુ જ વ્યસ્ત છું, હું બહુ જ બિઝી છું. જે આવું બોલતા હોય ને એ મોટે ભાગે ઘણા જૂઠા હોય. એવું કહેતા હોય કે મને ટાઈમ જ નથી મળતો ભગવાનનું નામ લેવાનો, મારી પાસે ટાઈમ જ નથી, તો એ કોણ કહેવાય? એ જૂઠા કહેવાય. કારણ કે જો એ આવી રીતે ટીવી પણ જોતા હોય સોફા પર સૂતા સૂતા, અને આમ એવું બોલે કે મારી પાસે તો મંદિર જવાનો ટાઈમ નથી, ભગવાનનું નામ લેવાનો કે જપ કરવાનો ટાઈમ નથી. પણ જે ભક્ત હોય તો એ શું કરે? તો હંમેશા મારામાં મહિમાનો જાપ કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, અને આ મહાન આત્માઓ નિત્ય મારી ભક્તિ કરે છે. એટલે જેમ કે જો આમાં તમને બતાવ્યું છે, નાનો કેટલો નાનો બાળ ભક્ત છે ને, બાળ કૃષ્ણ ભક્ત છે. જો એના ફોરહેડ પર એટલે ત્યાં તિલક પણ કરેલું છે, હાથમાં મૃદંગ પણ છે, અને એ પણ વગાડતો હોય એવું લાગે છે. અને આવા નાના બાળ ભક્ત બતાવ્યા છે. એટલે કે ભગવાન એવું કહે છે કે જે મનુષ્ય મારા નામનો જાપ કરે છે, જેમ કે આ મેં તમને કીધું પહેલા એવી રીતે મારા નામનો જાપ કરે છે, દ્રઢ સંકલ્પ પૂર્વક એટલે સાચા હૃદયથી, એકદમ કે એવું નહીં કે ખાલી ખાલી બોલવા ખાતર હું આવું બોલી જાઉં એટલે મારું કામ થઈ જશે, હું આવું બોલી જાઉં એટલે ના, ભગવાનને રેગ્યુલર રોજ સવારે એકવાર તો જાપ કરવાનો જ, પછી એમ વિચારવાનું કે મારો આજનો આખો દિવસ ખૂબ જ સરસ જશે, એવી રીતે વિચારીને ભગવાનનું જાપ કરવાનું. પણ એવો ફાયદો કરવા માટે નહીં કે ભગવાન મને પહેલો નંબર લાવી દેજો એક્ઝામમાં તો હું તમારો જાપ કરીશ, ના, એવું નહીં. એ તો ભગવાનને લાલચ આપી કહેવાય કે ભગવાન મારો ફર્સ્ટ નંબર આવે તો હું તમારા જાપ કરું, અથવા તો હું કોમ્પિટિશનમાં ફર્સ્ટ આવું, મને મેડલ મળે તો હું તમારો જાપ કરું. તો એ રીતે ભગવાનની ભક્તિ ના કહેવાય, એને તો સોદો કહેવાય ને, એને તો બિઝનેસ કહેવાય. પણ ભગવાન કહે છે કે જે મારો જાપ કરે છે હંમેશા હંમેશા અને સાચા હૃદયથી પ્રેમપૂર્વક, હને, તો એ જે મહાન આત્માઓ છે એ હંમેશા મારી ભક્તિ કરે છે. રાઈટ? હવે જો આમાં લખ્યું છે, હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. એટલે ભગવાન શું કહે છે? ભગવાને તો એમના કહેવાય ને કે ઘણા બધા લક્ષણો આપણને આ અધ્યાયોમાં, પહેલાના અધ્યાયમાં પણ કહી દીધા કે હું તો શાશ્વત છું, મારું મૃત્યુ નથી થતું, કે હું જન્મતો નથી,
હું તો પ્રગટ થઉં છું અવતાર, હું પૃથ્વી પર અવતાર લઉં છું. શાના માટે લે છે ભગવાન અવતાર? તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, પછી દુષ્ટોનો વિનાશ કરવા માટે, અને અને ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન અવતરે છે. પછી આમાં ભગવાન એવું કહે છે કે હું પાલન કરતા. બધાનું પાલન કોણ કરે છે? જેમ કે તમને ખ્યાલ છે ને, મેં આપણે પહેલા પણ વાત કરી હતી કે આપણને આ ઓક્સિજન કોણ આપે છે? કોઈ મનુષ્ય પાસે જો ઓક્સિજન હોય ને તો શું કરશે ખબર છે? એ આપણે ઓક્સિજન જોઈતો હોય ને બ્રીથ કરવા માટે, તો આપણને એમ કહેશે આટલા પૈસા આપો તો હું તમને ઓક્સિજન આપું. તો મનુષ્ય તો છે ને સીધો બિઝનેસ જ શરૂ કરી દે, એનો બિઝનેસ, પૈસા કમાવાનો ધંધો જ શરૂ કરી દે કે ભાઈ ઓક્સિજન મારી પાસે છે, કોઈને જોઈએ છે, શ્વાસ લેવો છે. પણ ભગવાન કેટલા દયાળુ છે તમને ખબર છે ને? ભગવાન એટલા બધા દયાળુ છે કે આપણને ફ્રીમાં, ફ્રી જો આપણે જ્યાં શ્વાસ લઈએ છીએ, જેનાથી આપણે લાઈવ છીએ, આપણે જીવી શકીએ છીએ, તે ઓક્સિજન આપણને મફતમાં આપે છે ભગવાન છે તો. પછી આ સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ એ પણ ભગવાન આપણને ફ્રીમાં આપે છે, જેના દ્વારા આપણી પૃથ્વી પર કહેવાય ને કે બધા વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, પ્લાન્ટ્સ બધા લાઈવ છે. તો આ બધી ભગવાનની કૃપા છે. પછી ભગવાન કહે છે કે હું તમારો પ્રિય મિત્ર છું. એટલે ભગવાનને જો આપણે બેસ્ટ ફ્રેન્ડ બનાવી દઈએ ને તો ભગવાનને ખૂબ જ ગમે. તો ભગવાન કહે છે કે હું અત્યંત પ્રિય મિત્ર પણ છું. પછી સર્વનો આધાર, તો દરેકનો આધાર, કારણ કે ભગવાન જ સર્વ છે, સર્વસ્વ. અને બધાનું પાલન અને સર્જન કોણ કરે છે? તો એ બધું જ ભગવાન જ કરે છે. પછી કહે છે હે અર્જુન, 9.19 માં, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. ઉષ્ણતા એટલે કે ગરમી, હે ને? સૂર્ય દ્વારા જે ગરમી મળે છે આપણને, રેસ, તો એ ગરમી શેમાંથી મળે છે? હીટ. તો એ ભગવાન જ આપે છે એવું કહે છે. અને હું જ વરસાદને રોકી રાખું છું. તો જ્યારે વરસાદ ના પડતો હોય, દુષ્કાળ હોય ને એવું હોય, તો ઘણી વાર એવું થાય ને કે વરસાદ જ કેમ નથી પડતો? તો ભગવાન કહે છે વરસાદને પણ કોણ રોકી રાખે છે? મારા લીધે જ રોકાયેલો રહે છે વરસાદ. પછી અથવા તો વરસાદ પડે છે તથા મોકલું છું પણ હું જ. એટલે જો વરસાદ પડે તો પણ એ પણ ભગવાનની કૃપાથી વરસાદ પડે. પછી હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. ચેતન અને અચેતન અથવા તો જળ. જળ એટલે કે જેમ કે પથ્થર છે, પહાડ છે, કે જે મૂવેબલ નથી, બિલ્ડિંગ્સ છે, બધા મકાન છે, તે બધા શું વસ્તુઓ છે? એ બધી જળ વસ્તુઓ છે. તો આ જળ અને ચેતન તત્વ છે એ બધા શું છે? એ મારામાં જ છે. અને મૃત્યુ પણ હું છું અને અમર પણ હું જ છું, હે ને? બધાનું મૃત્યુનું કારણ પણ ભગવાન ખુદ જ છે. ભગવાન આમાં પોતાના બધા જ વિશેષ કહેવાય ને કે લક્ષણો એ અર્જુન દ્વારા આપણને કહે છે. યસ, હરે કૃષ્ણ માતાજી. દેવાક્ષી માતાજી, તમારું હેન્ડ રેસ છે, કંઈ કેવું છે? માતાજી, તમે કીધું કે આપણે 100 જૂઠું બોલે એમની જોડે એ ક્રોધ આપણે એમને ગુસ્સો કરીએ એની ઉપર, તો આવું મનુષ્ય આવું કરે તો એને બી ભગવાન માફ કરી દે 100 વાર કરે કે બોલે તો? ના, એકચ્યુઅલી અત્યારે તો ભગવાન છે જ નહીં ને. ત્યારે તો શું હતું? દ્વાપર યુગમાં શિશુપાલ હતા અને એ છે એ બહુ કહેવાય ને કે રાક્ષસી વૃત્તિના હતા. એ બહુ ખરાબ શબ્દો સીધા ભગવાનને બોલતા હતા, હે ને? કૃષ્ણ ભગવાનને ખરાબ બોલતા હતા. તો કૃષ્ણ ભગવાને કીધું કે મને આ જે ખરાબ અપશબ્દો બોલે છે, તો એ શબ્દો જ્યારે 100 વખત બોલશે ત્યાં સુધી ઠીક છે, પણ એના પછી હું સહન નહીં કરું. પણ અત્યારે તો કોઈ ભગવાન છે જ નહીં ઉપસ્થિત, હે ને? આપણને ભગવાન રિયલમાં કોઈ વ્યક્તિ સ્વરૂપે આપણને દેખાય છે? નથી દેખાતા ને. તો એવી રીતે ભગવાનને, અને ભગવાનને કોઈ અપશબ્દ પણ ના બોલે, અથવા બોલે તો પણ ભગવાન તો છે જ નહીં સામે. તો અત્યારે એ રૂલ્સ નથી કે જે 100 વખત બોલે ને 101મી વાર બોલે તો ભગવાન એને મારી નાખે. એવું અત્યારે બિલકુલ નથી, કારણ કે આ શું છે? આ તો કલયુગ છે ને. કલયુગમાં છે તો ભગવાન અત્યારે ઉપસ્થિત નથી. પણ જ્યારે ઘોર કલયુગ આવશે અને કહેવાય ને કે બધા રાક્ષસી વૃત્તિના થઈ જશે, બધા ગંદુ ને ખરાબ બોલશે, ખરાબ કર્મો કરશે, ખૂબ જ જ્યારે અધમ વધી જશે, અધર્મનો જ્યારે કહેવાય ને કે અધર્મ ખૂબ જ ફેલાશે, ત્યારે ભગવાન કલયુગમાં કલ્કી સ્વરૂપે અવતાર લેવાના છે. હજુ લીધો નથી, કારણ કે હજુ કલયુગના આયુ છે એ પૂરી થઈ નથી, હે ને? 4,27,000 વર્ષ હજુ બાકી છે. કલયુગના હજુ ખાલી 5,000 વર્ષ જ પૂરા થયા છે. ઓકે, તો તમારા જે પણ ડાઉટ્સ હોય ને ક્વેશ્ચન લખી રાખો. ક્લાસના એન્ડમાં પછી આપણે ચર્ચા કરીશું. ઓકે, આમાં દેખાય છે એક ચક્ર દેખાય છે. ચલો, આમાં તમને શું દેખાય છે? કોણ બોલશે?
કોના હેન્ડ રેસ છે? યસ, શ્રુતિ માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ફર્સ્ટ પિક્ચરમાં એવું દેખાય છે કે એક છોકરો છે તે સાયકલની ઢાળ ઉતારે છે અને એ ઢાળ ચડાવે છે. અને સેકન્ડ પિક્ચરમાં એવું દેખાય છે કે એક સમુદ્ર છે અને મોટું ચકડોળ છે ફરે છે અને પાછળ સિટી દેખાય છે. ઓકે, ઠીક છે. શ્રેયલ માતાજી તમારે કંઈ એડ કરવું છે? આમાં આ છોકરો સાયકલ ચલાવે છે, આ ઢાળથી ઉતરે છે એટલે એની ફૂલ સ્પીડ છે અને ચડે છે એટલે બહુ જ એને તાકાત લગાવવી પડે છે. સેકન્ડ પિક્ચરમાં અહીંયા એક ચકડોળ ફરે છે જે ઉલટું ઘૂમી રહ્યું છે, જેને તાકાતની બિલકુલ જરૂર પડી રહી અત્યારે. ઓકે, ખૂબ સરસ. તમે લોકો જે બધું કીધું એ ઓલમોસ્ટ સાચું જ છે, પણ આમાં એવું છે કે જે મનુષ્ય, એક મિનિટ, ઓકે, જે મનુષ્યો વેદાધ્યાન કરે છે તથા સોમરસનું પાન કરે છે તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે અને તેઓ પાપ કર્મોમાંથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જન્મ લે છે અને જ્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવે છે. ઓકે, તો આ રીતે આમાં લખ્યું છે કે બે રીત છે. એક મિનિટ વેઇટ, સ્લાઇડ મોટી કરી દો થોડીક. ઓકે, તો આમાં જે જાયન્ટ વ્હીલ બતાવ્યું છે એ લંડનમાં છે. તમને બધાને ખ્યાલ હશે કે લંડનમાં આવું એક જાયન્ટ વ્હીલ છે, ચકડોળ છે. એ ચકડોળ કન્ટિન્યુ ગોળ ગોળ ફરતું હોય અને એ ચકડોળમાં જો બેસો અને તમે ટોચ ઉપર જાઓ ને તો તમને આખું લંડન સિટી દેખાય છે. લંડન શહેર તમને આખું દેખાય જો તમે આ જાયન્ટ વ્હીલમાં ટોચ ઉપર પહોંચી જાઓ. પછી ધીમે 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 પાછું શું થાય, પાછું નીચે આવે, સૌથી નીચે આવે, ફરી પાછું ધીમે ધીમે ઉપર ચડે તો ફરી પાછું ઉપર જાય એટલે તમે ફરી પાછું એ જુઓ કે તમને આખું સિટી દેખાય. પહેલા ના દેખાય, પછી પાછું દેખાય. તો આ રીતે ચક્કર ચાલ્યા કરે. ઠીક છે? હરે કૃષ્ણ માતાજી. યસ, હરે કૃષ્ણ માતાજી. પછી ચકડોળ બંધ થાય રાત્રે બી? હા, રાત્રે બંધ થાય કારણ કે પછી એમાં કોઈ બેસે નહીં ને, રાત પડી જાય એટલે એમાં કોઈ ના બેસે, ત્યારે ચકડોળ બંધ થઈ જાય. જ્યારે પબ્લિક બધી આવતી હોય દિવસે ફરવા ને એવી રીતે ચકડોળમાં બેસવા, ત્યારે જ ચકડોળ ચાલુ હોય. તો આવી રીતે માણસોને જ્યારે આખું લંડન સિટી જોવું હોય ને ઉપરથી, તો એ આ ચકડોળમાં બેસે. તો આવી રીતે ચકડોળ ઉપર જાય, પાછું પાછું નીચે આવે, પાછું પાછું ઉપર જાય. એટલે એ શું થાય, જેમ સાયકલનું વ્હીલ કેવું ગોળ ગોળ ફરે ને એવી રીતે ગોળ ફર્યા કરે, હે ને? એવી રીતે જેમ આમાં સાયકલ બતાવી છે કે એક સાઈડથી સ્લોપ ઉપરથી સાયકલ નીચે આવે છે, સ્લોપ નીચો છે એટલે પછી સ્લોપ આમ ઉપર તરફ જાય છે તો સાયકલ ઉપર ચડાવવાની હોય તો ફરી પાછી તકલીફ પડે કારણ કે ઊંચો હોય ઢાળ. તો આ રીતે જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે આ મૃત્યુ લોકમાં પાછા આવે છે. અને આ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહી ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કર્યા કરે છે, એવું 9.21 ભગવાને કહ્યું છે. તો આના ઉપરથી ભગવાન શું કહે છે કે જેની ઇન્દ્રિયો વશમાં નથી, કાબુમાં નથી, અને જે લોકો ઇન્દ્રિય સુખ ભોગવવા માટે, હે ને, ઇન્દ્રિય સુખ ભોગવવા માટે કર્મો કરે છે અને એ લોકોને એમ થાય છે કે આ ભૌતિક જગતમાં આપણે મનુષ્ય તરીકે જન્મ લીધો છે તો બધા સુખ ભોગવી લો, હરો ફરો, જે ખાવું હોય પીવું હોય, જે કરવું હોય બધું જે મન ફાવે કરો. તો શું થશે? તો આવા લોકો જે છે ભગવાન એને પનિશ નથી કરતા કંઈ, પણ આવા લોકો શું થશે, એ સાયકલના ચક્રમાં મેં જેમ તમને પહેલા પણ કીધું હતું, સ્લાઇડમાં બતાવ્યું હતું કે નાનું બાળક એમાંથી પછી મોટું થાય પછી વૃદ્ધ છેલ્લે થઈ જાય ને ફરી પાછું મૃત્યુ પામે. તો એવી જ રીતે આ સાયકલ છે, એક જન્મ મૃત્યુની સાયકલ છે. આમાં એક આ જે સાયકલ બતાવી છે એ એક્ઝામ્પલ એ છે કે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને ભોગવવા માટે કાર્યો કરશે તો શું થશે કે એ ઇન્દ્રિય સુખમાં પામવાના જ પ્રયત્નો કર્યા કરશે. તો એ નિરંતર શું કરશે, જન્મ લીધા કરશે, મૃત્યુ પામશે, જન્મ લેશે, મૃત્યુ પામશે.
હરે કૃષ્ણ. કોઈનું માઇક અનમ્યુટ છે, મ્યુટ કરી દેજો. તો આમાં એવું છે કે ભગવાન કહે છે કે ઇન્દ્રિય સુખ માટે જે લોકો ભોગ ભોગવે છે અને એવા જ કર્મો કરે છે, એ લોકો નિરંતર જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાયા કરે છે, આ એક્ઝામ્પલ પરથી. પરંતુ શું છે, અ વર્ગ એટલે જેલ અને બ વર્ગ એટલે જેલ. એટલે કોઈ પણ છે, કોઈ પણ સાયકલ, એટલે કે તમે ધારો કે સારા કર્મો કરો, બધાને દાન પૂન કરો, હે ને, બહુ ગરીબોને ખાવાનું આપો, તો એ કર્મો પણ કેવા કહેવાય છે? તો એવા કર્મો પણ એ છે કે તમે થોડા ઉચ્ચ લોકમાં જન્મ લો છો, જેમ કે સ્વર્ગ લોકમાં જન્મ લો અને ત્યાં જઈ અને તમે પછી સુખ ભોગવો છો. સુખ ભોગવીને ત્યાં તમારું જ્યારે સુખનું ભાથું, એટલે કે જે કહેવાય ને કે તમારા કર્મના ફળો પૂરા થઈ જાય, ફરી પાછું તમારે પૃથ્વી પર આવવું પડે, ફરી પૃથ્વી પર જન્મ લેવો પડે, ફરી પાછું તમારે કર્મો કરવા પડે. તમે સારા કર્મો કરો તો સારું ફળ મળે, ખરાબ કર્મો કરો તો ફરી પાછું નીચેના લોકમાં તમારે જન્મ લેવો પડે. એટલે આ ચક્ર કન્ટિન્યુ ચાલ્યા જ કરે, આનો કોઈ એન્ડ જ નથી. તો ભગવાન કહે છે કે તમારે આમાંથી બચવું છે, કારણ કે આ એક તો જેલ છે. બધાને એવું લાગે કે આ આપણે જે મનુષ્ય શરીર જે જન્મ મળ્યો છે, તો એ તો બહુ સુખ કહેવાય, બહુ સારું કહેવાય, સરસ ગાડી છે, બંગલો છે, મારી પાસે એસી છે, બધી સુવિધાઓ છે, કોઈ તકલીફ નથી, કોઈ દુઃખ નથી. બધાને એમ થાય કે આહા સ્વર્ગ છે અહીંયા, પણ સ્વર્ગ નથી, આ જેલ છે. એક ટાઈપની કહેવાય ને હોસ્પિટલ છે. આપણને પનિશમેન્ટ મળી છે એટલે જ આપણે મનુષ્ય જન્મ લીધો છે. અધરવાઇઝ આપણે ભગવાન સાથે ગોલોક વૃંદાવન ધામમાં ના રહ્યા હોત, ભગવાન સાથે ના સુખ ભોગવતા હોત. પણ આપણે અહીંયા જન્મ એટલે લીધો છે કે આપણે કેવા કર્મો કરીએ છીએ એ આપણે વિચારવાનું. આપણે સારા કર્મો કરવાના, દરેક સારા કર્મોની શરૂઆત કરતા પહેલા ભગવાનને યાદ કરવાના, ભગવાનને સેન્ટરમાં રાખવાના, તો એ કેવું કાર્ય થઈ જાય? અકર્મ થઈ જાય, હે ને, કે જેનું કોઈ ફળ ના ભોગવવું પડે આપણને. નહીતર તો આપણને કોઈ ફળ ભોગવી અને ફરીને ફરી જન્મ મૃત્યુના ચક્કરમાં આપણે ફર્યા કરવું પડે, રાઈટ? તો અહીંયા નેક્સ્ટ છે અનન્યયાચિત નમ્યંતો મા એ જન પર્યુપાસતે તેષામ નિત્યા વિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. એટલે કે પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોને હું પૂર્તિ કરું છું અને તેમની પાસે જે છે તેનું હું રક્ષણ કરું છું. અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે સુદામાનું, કે સુદામા છે નાના હતા ત્યારે મિત્ર હતા. મેં ગઈકાલે તમને સ્ટોરી કહી હતી ને આખી સુદામાની, કે બહુ જ ગરીબ હતા. કેમ ગરીબ હતા? કારણ કે એમણે નાના હતા અને બંને સાથે ભણતા હતા ત્યારે એકલા એમણે ચણા ખાઈ લીધા હતા, જે માતાજીએ આપ્યા હતા. ગુરુના જે વાઈફ હતા, જે સાંદીપની ઋષિ છે એમના વાઈફ હતા, એમણે લાકડા કાપવા માટે કીધું હતું જંગલમાં જાઓ, અને એકલા સુદામા ચણા ખાઈ ગયા હતા. પછી મોટા થયા ત્યારે કેવા હતા? બહુ જ ગરીબ હતા. તો આ રીતે પછી ભગવાન કૃષ્ણ પાસે જાય છે. કૃષ્ણ ભગવાન એના જો પગ ધુએ છે, એમની સેવા કરે છે. અને જ્યારે સુદામા પાછા જાય છે તો શું થાય છે? એમનો મોટો ઝૂંપડીની જગ્યા મોટો મહેલ બની જાય છે. અને એમની વાઈફ જે બહુ જ ગરીબ હોય છે, ફાટેલા કપડા હોય છે, એને બદલે મહારાણી બની જાય છે. સરસ સરસ કપડો ને વસ્ત્રો પહેરેલા હોય છે. તો આવી રીતે સુદામાનું એક્ઝામ્પલ આ સ્લાઇડમાં આપ્યું છે. કૃષ્ણ અને સુદામાની લીલા છે. તો ભગવાન કહે છે કે જે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરે છે, એટલે કે જે છે ભક્ત, જે મારા રિયલ સ્વરૂપ, ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ ખબર છે ને, એક વ્યક્તિ સ્વરૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, એનું સદા ચિંતન કરે છે, મારી ભક્તિ કરે છે, હે ને, તો એ ભક્ત માટે હું એની બધી જરૂરિયાતો પૂરી કરું છું. જેમ કે સુદામા માટે ભગવાને તરત જ એનો મહેલ બનાવી દીધો અને ખૂબ પૈસા આપી દીધા. તો એવી રીતે હું એની મદદ કરું છું, બધી જરૂરિયાતો પૂરી પાડું છું, અને એની પાસે જે પણ હોય એનું રક્ષણ કરું છું, એનું પ્રોટેક્શન પણ હું કરું છું. તો ભગવાન એવું કહે છે આ શ્લોકમાં. પછી જે લોકો દેવોને પૂજે છે, આરવી માતાજી તમારું માઇક મ્યુટ રાખજો. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવ યોનિમાં જન્મ લે છે. જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે. જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે. અને જેઓ મને ભજે છે તેઓ મારી સાથે નિવાસ કરે છે. હવે તમને આમાં દેખાય છે ને કે જે લોકો દેવતાઓને પૂજે ને તો એ દેવલોકમાં જાય. જેમ કે જુદા જુદા દેવતાઓ છે, તમને ખબર છે કે શિવજી છે, ગણપતિ છે, લક્ષ્મી છે, આ બધા દેવી દેવતાઓ છે. તો દેવી દેવતાઓની પૂજા કરે તો ક્યાં જાય? દેવલોકમાં એ લોકોને જન્મ મળે. પછી પિતૃઓની પૂજા કરે તો પિતૃલોકમાં જાય. એવી રીતે
જે મનુષ્ય આખી જિંદગી જેની પૂજા અને ભક્તિ કરે એવા લોક એને પ્રાપ્ત થાય છે પુનર્જન્મ પ્રાપ્ત થયા પછી. પરંતુ જે મને ભજે છે, એટલે જે ભગવાન શ્રી કૃષ્ણને ભજે છે, એને ક્યાં જવા મળે છે? એ કહે છે કે ભગવાન કહે છે એ મારી સાથે નિવાસ કરે છે, મારી પાસે આવે છે ગોલોક વૃંદાવન ધામમાં. તો ભગવાનની ભક્તિ કેવી રીતે કરવાની હોય? તો અહીંયા શ્લોકમાં છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ તદ અહમ ભક્તિ ઉપહ્યતમ આશ્નામી પ્રયતાત્મનઃ. એટલે કે જો કોઈ મને પ્રેમ અને ભક્તિ સાથે પાંદડું, ફળ કે જળ અર્પણ કરે છે તો હું સ્વીકાર કરું છું. જો ભગવાને આ શ્લોકમાં ગીતામાં ચોખ્ખું એમણે ખુદે કીધું છે. શું કીધું? જો મને કોઈ પ્રેમથી અને ભક્તિથી શું આપે? પાંદડું એટલે શેનું? લીફ, તુલસી, હે ને, તુલસી પત્ર. પત્ર પુષ્પમ ફલમ તોયમ. પત્ર એટલે કે તુલસીનું પત્ર. ફલ એટલે કે ફૂલ, ફ્લાવર્સ, કોઈ પણ ફ્લાવર્સ. પછી ફળ એટલે કે ફ્રૂટ, બનાના હોય, એપલ હોય, તમારી પાસે જે ફ્રૂટ અવેલેબલ હોય સિઝનલ એ ફ્રૂટ. અને જળ એટલે કે પાણી. બસ આ 4 વસ્તુથી ભગવાન એટલા ખુશ થાય છે. ભગવાનને રોજ આટલો જ ભોગ ધરાવીએ ને આપણે તો પણ ચાલે. તો ભગવાન કહે છે તો હું એ સ્વીકારું છું. કોઈ પણ મને જો તુલસીનું પાન, ફૂલ, ફળ અને જળ અર્પણ કરે છે, મને આપે છે, તો એ હું સ્વીકારું છું, એ હું ગ્રહણ કરું છું. તો કૃષ્ણને કઈ કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ? ચલો બોલી જાઓ. કૃષ્ણ ભગવાનને કઈ કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ? દેવક્ષી માતાજી બોલો. તુલસી, flowers and ભોજન, ચા, પછી આપણે જે નાસ્તો કરીએ ચા જોડે એ. ચા નહીં બેટા, ચા તો મેં તમને કીધું હતું ને કે 4 નિયમોમાં ભગવાન કહે છે કે નશો, હા, આપણા ગુરુ એવું કહે છે કે નશો નહીં કરવાનો. તો નશોમાં ચા, કોફી નોટ અલાઉડ. એટલે કે ચા ને કોફી ભગવાનને નહીં, પણ દૂધ. ભગવાન દૂધ લે છે, હે ને, તો દૂધ આપી શકે. દૂધ બી ધરાઈએ, પછી અમે કોઈ નવી વસ્તુ લાવીએ ને એ બી ધરાઈએ. હા, ઓકે, ઠીક છે. તો ભગવાનને જો પહેલું છે તુલસી પત્ર, સ્લાઇડમાં દેખાય છે ને, ભગવાનને તુલસી પત્ર અર્પણ કરવું જોઈએ, આપવું જોઈએ. પછી બીજું છે ફૂલ, કોઈ પણ ફૂલ ચાલે. પછી થર્ડ છે ફ્રૂટ્સ એટલે કે ફળ, ભગવાનને ફળ પણ ભાવે છે. ફળ આ 1, 2, 3. અને ચોથી વસ્તુ કઈ છે? તો જલ, પાણી, કે જેમાં એક તુલસીનું પત્ર મૂકી દેવાનું. તો આવી રીતે ભગવાનને આ 4 વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. ઓકે. ભક્તો જે પ્રેમથી અર્પણ કરે છે ભગવાન સ્વીકારે છે. જેમ કે આ સ્લાઇડમાં તમને દેખાય છે કે ફર્સ્ટ સ્લાઇડમાં સુદામા છે, એ એમની પોટલીમાં ચોખા લાવ્યા હતા. તો ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ પ્રેમથી એ ચોખાની પોટલીમાંથી ચોખા બધા લઈ લીધા હતા અને એ એમણે ખાધા હતા. ઓકે. પછી નેક્સ્ટ સ્લાઇડ, નેક્સ્ટ જે વચ્ચેનું પિક્ચર છે એમાં સબરીનું પિક્ચર છે. તો સબરી જે છે એ ભગવાન શ્રી રામની કેટલા વર્ષોથી રાહ જોતી હતી કે ક્યારે ભગવાન શ્રી રામ મારી પાસે આવશે. તો જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જાય છે સબરી પાસે, તો સબરી છે ને એ બોર, બેરીઝ હોય ને, બેરી જે બોર મળે ને, એ બોર એક બોર ચાખી એના એઠા જે બોર હોય કે એ મીઠા છે કે કડવા છે કે ખાટા છે, એવા બધા જુદા પાડી અને જે એકદમ મીઠા બોર હોય એ બધા રાખ્યા હતા એની પ્લેટમાં. અને જ્યારે રામ ભગવાન આવ્યા હતા ને ત્યારે એમણે, સબરી માતાએ એમને પોતાના જૂઠા ખાધેલા બોર ભગવાન શ્રી રામે ખુદે ખાધા હતા. ત્યારે લક્ષ્મણજી ગુસ્સે થઈ ગયા હતા કે આ રામજી કેવું કરે છે કે આવું જુઠ્ઠું કોઈ દિવસ કોઈનું એઠું ખવાય, કોઈનું ખાધેલું હોય એ બોર ખવાય. પણ ભગવાન કેટલા કૃપાળુ છે કે ભક્તોનો પ્રેમ જે જુએ છે કે સબરી માતા કેટલા પ્રેમથી એમણે ચાખી એક બોર જે મીઠું હતું એ ખાધેલું બોર અડધું રહેવા દીધું કે આ બોર હું રામને આપીશ, અને એવું કરીને રામને આપે છે. તો રામ, જો ભગવાન રામ છે ને કોઈ દિવસ ના નથી પાડતા. એ એવા અડધા ખાધેલા સબરી માતાના જે બોર છે એ પણ એ પોતે ખાય છે. તો ભક્તો જે પ્રેમથી આપે ને તો એ ભગવાન એનો સ્વીકાર કરે છે. અને થર્ડ પિક્ચરમાં ગજેન્દ્ર મોક્ષ એટલે કે જે ગજેન્દ્ર નામનો હાથી હોય છે, તો એ જ્યારે દુઃખમાં હોય છે, એનો પગ મગર જ્યારે એના મોઢામાં લઈ લે છે, મૃત્યુ નજીક હોય છે, ત્યારે ભગવાનને યાદ કરે છે. તો જો ભગવાન ગરુડ ઉપર સવાર થઈ પક્ષી પર અને ગજેન્દ્ર પાસે આવે છે એને બચાવવા માટે. અને
ગજેન્દ્ર જે ફૂલ આપે છે ને, લોટસ ફ્લાવર, જો એની સૂંઢમાં એક ફ્લાવર છે, તો એ ફ્લાવર છે એ આપે છે અને ભગવાન એ ગ્રહણ કરે છે. તો ભક્તો જે પણ આપે એ ભગવાન એનો સ્વીકાર કરે છે. સો વોટ ઇઝ પ્રસાદમ? પ્રસાદમ મીન્સ તમને આ થાળીમાં દેખાય છે સ્લાઇડમાં કે બધી જ ટાઈપના છે ને, ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ફ્રૂટ્સ આર ધેર. સો યુ કેન સી ઇન ધીસ પ્લેટ કે બનાના છે, બેરીઝ છે, સ્ટ્રોબેરી છે, એપલ, ઓરેન્જ, કીવી ફ્રૂટ્સ છે. પછી હા, ભગવાનને દૂધની આઈટમ પણ બહુ ભાવે, કર્ડ, પછી ખીર, મિલ્ક, આ બધું જ ભગવાનને બહુ ભાવે. તો ભગવાનને જ્યારે પણ આપણા ઘરમાં આવું બને ને ત્યારે ભગવાનને અર્પણ કરવાનું, પ્રસાદમ કહેવાય એને. એટલે આપણે જે ધરાવીએ ભગવાનને ભોગ હોય, પણ પછી ભગવાનને ધરાવ્યા પછી જ્યારે આપણે પાછું લઈએ છીએ અને આપણે જમીએ તો એને શું કહેવાય? પ્રસાદ બની જાય છે, હે ને? અને ભક્તિભાવથી ભગવાનને પ્રસાદ ધરાવવાનો. પણ ભગવાનને કોઈ દિવસ ઓનિયન ગાર્લિક એટલે કે ડુંગળી લસણ વાળું ભોજન નહીં ધરવાનું. ઓકે, એટલે જ ભગવાને ઓપ્શન આપ્યું છે કે તમારું ભોજન જો ડુંગળી લસણ વગર વાળું હોય તો વાંધો નહીં, એ નહીં ધરવાનું. પણ શું તમારે ધરવાનું કે હું સ્વીકાર કરું? તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એટલે કે તમારી પાસે તુલસી પત્ર હોય, પાણી હોય, એક ફ્લાવર હોય અને એક ફ્રૂટ. તમે આટલું મને ધરો તો પણ હું સ્વીકાર કરું છું અને હું લઉં છું, હે ને? જો આ કેટલી મોટી થાળી ભોગ બતાવ્યો છે, ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો છે એમાં આ બધી વસ્તુ છે એ ભગવાન સ્વીકાર કરે છે. એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ ઇસ્કોનના જે સ્થાપક અને આચાર્ય છે એનો ફોટો છે આમાં. અને એ કૃષ્ણ છે, કૃષ્ણ ભગવાન જે છે એ અભક્તના હાથે કંઈ પણ સ્વીકારતા નથી. એટલે જે ભક્ત ના હોય ને એના હાથેનું એ કોઈ દિવસ ન સ્વીકારે, પણ જે ભક્ત હોય એનું એ બધું જ સ્વીકારી લે છે. એક મિનિટ બેટા. અને તેને કોઈ ખાવાની અચ્છા, આમાં લખ્યું છે કે કંઈ પણ સ્વીકારતા નથી, તેને કેમ સ્વીકારવું જોઈએ? તે ભૂખ્યો નથી. એટલે કે ભગવાન કોઈ દિવસ ભૂખ્યા હોય છે? ભગવાન કોઈ દિવસ ભૂખ્યા નથી હોતા. પણ હા, ભગવાન જે ભક્તો ધરાવે એ ભક્તોનું એ અવશ્ય ભગવાન ગ્રહણ કરે છે. અને ભગવાનને તો કોઈ ખાવાની જરૂર પણ નથી હોતી, પણ છતાં ભગવાન છે એ ભક્તો જે અર્પણ કરે એ બધું સ્વીકાર કરે છે, હે? તો આ રીતે ભગવાન જે છે થાળીમાં જે પણ વસ્તુ જે ભક્તો જે આપે ને એ ભક્તોનું જ ખાવાનું ભગવાન ખાય, જે ભક્ત ના હોય એનું ના ખાય. તો વાય ઇટ ઇઝ પ્રસાદમ? તો એટલે કે આપણે આ પ્રસાદ જે ભગવાનને ધરાવીએ ને તો કેવી રીતે? શુદ્ધ મનથી. જો આમાં ફર્સ્ટ પોઈન્ટ છે, હે ને? પ્યોર હાર્ટ સાથે આપણા મનને શુદ્ધ કરવા માટે પણ આપણે ભગવાનને પ્રસાદ ધરાવવો જોઈએ. પછી ભક્તિમાં આગળ વધવા માટે આપણે ભક્તિમાં આગળ વધવું હોય તો રોજ ભગવાનને આપણા ઘરમાં જે ભોજન બને એ પહેલા ભગવાનને ભોગ ધરાવવો જોઈએ, કે જે પ્રસાદ બને છે. પછી મગજમાં નાની નાની જે કહેવાય ને કે પેશીઓ, વેન્સ હોય, નસો હોય છે, તો એનો વિકાસ કરવા માટે પણ ભગવાનને જો આપણે ભોગ ધરાવીએ અને એ પછી ભોગનું આપણે ભોજન આરોગીએ તો શું થાય? તો આપણે ભક્તિમાં આગળ વધીએ, આપણું મન શુદ્ધ થાય, આપણા વિચારો શુદ્ધ થાય, આપણા મગજની બધી કેશિકાઓ જે કહેવાય ને બ્લોકેજ થઈ ગયો એ ઓપન થાય. એટલે એટલો બધો ફાયદો થાય છે. તો પ્રસાદ આપણે ધરાવવો જોઈએ. સો સી, ટુ પ્યોરિફાય અવર માઇન્ડ, ટુ એડવાન્સ ઇન ભક્તિ એન્ડ ટુ ડેવલપ ફાઇનર ટિશ્યુ ઇન બ્રેઇન. તો આના માટે આપણે ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. જો આમાં શ્રીલા પ્રભુપાદ છે ને પોતાના હાથેથી જ્યારે અમેરિકામાં હતા ને તો જ્યારે એ લોકો ભક્તો નહોતા, હિપ્પીઝ અને અમેરિકન જે બધી પબ્લિક હતી ત્યાંના લોકોને શ્રીલા પ્રભુપાદ પોતાના હાથેથી ભોજન બનાવી અને ભગવાનને ભોગ ધરાવી અને પછી ખવડાવતા હતા. અને બધા જ એમના ભક્તો બની ગયા, બધા જ કૃષ્ણના ભક્ત બની ગયા. તો આમાં કહે છે કે હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા જે દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને અર્પણ કર. તો આમાં ભગવાન કૃષ્ણ શું કહે છે? તું બધું મને અર્પણ કર. કેમ? કારણ કે હું જ ભગવાન છું. એવું કહે છે, કુંતી પુત્ર, તું જે કંઈ કામ કરે છે એ પણ મને અર્પણ કર. કંઈ ખાય છે એ પણ પહેલા મને અર્પણ કર. પછી કંઈ દાન કરે છે એ પણ મને આપ. તપશ્ચર્યા એટલે કે તપસ્યા કરે છે એ પણ મને સમર્પણ કર. બધું જ મને સમર્પણ કર. તો શું એવું કહેવાય કે ભગવાન આ બધું પોતે લઈ લે અને પછી જતા રહે, કશું પાછું ના આપે? એવું નહીં. ભગવાન કહે છે તું આ બધું મને અર્પણ કરીશ ને તો આ બધું હું સાચવીશ અને એનાથી પણ ડબલ ભગવાન છે ભક્તને કે અર્જુનને બધાને પાછું આપે છે. અને એની પાસે જે હોય એનું પણ એ ભગવાન રક્ષણ કરે છે, ડબલ કરીને આપે છે ભગવાન ભક્તને. બધું લઈને જતા નથી રહેતા, હે ને?
તો આ છે ભગવાનનું ગુહ્ય જ્ઞાન છે. એટલે કે મન્મના ભવ મદભક્તો મદ્ભ્યાજીમાં નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત વૈવમ આત્મનમ પરમ મત્પરાયણ. એટલે કે ભગવાન આના દ્વારા એવું કહે છે કે તારા મનને મારામાં નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર, મારી પૂજા કર, મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. જો ભગવાને અર્જુન દ્વારા આપણને બધાને એવું કહે છે, શું કહે છે આ શ્લોક 9.34 માં, કે તારું મન છે ને એને મારામાં પરો, તારું જે કહેવાય ને નિત્ય જે ચિંતન, જે વિચારો કરે છે એ પણ મારા જ કર, પછી મારો ભક્ત બની જા, મને જ નમસ્કાર કર, મારી જ પૂજા કર અને સંપૂર્ણ રીતે મારામાં તન્મય થઈ જા, તો તું અવશ્ય ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરીશ. તો આપણે પણ જો આવું કરીએ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરી શકીએ. ઓકે, તો આજની પ્રવૃત્તિમાં શું છે કે હવે આપણે ભગવાનને શું અર્પણ કરવાનું? ભોજનમાં જો ઓનિયન ગાર્લિક હોય તો ઠીક, ના હોય ને તો બધું જ ભગવાનને ધરાવી શકાય, આપણે જે બનાવ્યું હોય ઘરમાં. પણ જો ભગવાનને ન ધરાવાયું હોય, ડુંગળી લસણ વાળું હોય, તો કમસે કમ શું ધરાવવાનું? ભગવાનને શું અર્પણ કરવાનું? આ 4 વસ્તુઓ: લીફ, ફ્લાવર, ફ્રૂટ અને વોટર. ઓકે, અને કેવી રીતે? વિથ લવ, પ્રેમની સાથે કરવાની, રાઈટ? તો આ રીતે ભગવાનને આપણે રોજ આવી રીતે ભોગ ધરાવવો જોઈએ. ઓકે, તો આ સાથે આજનો આ અધ્યાય પૂરો થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.